ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, ના મોદક છે પણ ચોકલેટના નથી, એકદમ હેલ્ધી મોદક છે અને એ છે રાગીના. તમને જોઈને લાગે કે ચોકલેટના છે ને, પણ ના ફ્રેન્ડ્સ, એકદમ સરસ મોદક બને છે. અને રાગી સાથે આપણે બીજું હેલ્ધી વર્ઝન અંદર ડેટ્સનું કોમ્બિનેશન કર્યું છે અને ટેસ્ટ વાઇઝ બહુ જ સરસ લાગે છે. તો ચલો ભાઈ, આપણે દાદા માટે પહેલો પ્રસાદ હેલ્ધી મોદક બનાવીએ. આ મોદક એટલા ઇઝી બને છે અને સૌથી વધારે વાત તો એ છે ને કે આ સુપરફૂડ છે. તો આજે સુપરફૂડના મોદક આપણે દાદા માટે બનાવીએ. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. ફ્રેન્ડ્સ, આ જીરો ઓઇલ રેસીપી છે, આમાં ક્યાંય આપણે તેલનો ઉપયોગ નહીં કરીએ. આ એના ઇન્ગ્રીડિયન્ટ્સ છે. સૌથી પહેલાં એક પેનમાં તમારે 1 કપ જેટલો આ રાગીનો લોટ છે એને કોરો જ એકદમ સ્લો ફ્લેમ ઉપર શેકવાનો છે. ફ્રેન્ડ્સ, આ ગ્લુટન ફ્રી છે અને શેકાતા એને 7થી 8 મિનિટ લાગશે અને માઇલ્ડ અરોમા આવશે અને ફ્રી ફ્લો થઈ જશે લોટ. હવે એને સાઈડ ઉપર રાખો. હવે એક જારમાં 1 ટેબલસ્પૂન સાકર અથવા તો ખાંડ, તમારી પાસે જે હોય એ લેવાની. અડધો કપ જેટલા શેકેલા સિંગના દાણા છે એને તમારે ગ્રાઇન્ડ કરી અને ડીશમાં કાઢી લેવાનું છે. હવે એની સાથે મેં 15 આ ખજૂર લીધા છે, લગભગ 150 ગ્રામ થાય. હવે એને ડીસીડેટ કરવાના, અંદરથી બધા બિયા કાઢી નાખવાના. હવે મારું ખજૂર સોફ્ટ છે એટલે બહુ ઇઝીલી બિયા નીકળી ગયા. હવે એને પણ ગ્રાઇન્ડ કરી લો. હવે એ ગ્રાઇન્ડ થઈ જાય ને એટલે પેલો સિંગદાણાનો ભૂકો અને 1 ચમચી અંદર સૂંઠનો પાવડર ઉમેરી દેવાનો અને ફરી ગ્રાઇન્ડ કરી અને આ બધું મિક્સર એક ડીશમાં કાઢી અને એને બરાબર મિક્સ કરી લેવાનું. ફ્રેન્ડ્સ, આ ડેટ્સ અને પીનટ્સનું કોમ્બિનેશન એકદમ બેસ્ટ છે, બહુ જ સરસ લાગે છે. તમે એકવાર ટ્રાય ચોક્કસ કરજો, આ મોદક બહુ સરસ બને છે. હવે આવા ગોળા વાળી અને એને સાઈડ ઉપર રાખો. હવે આપણો આ લોટ ઠંડો પડી ગયો છે, એમાં 1 ચમચી ઇલાયચી પાવડર અને 1 ચમચી જાયફળનો પાવડર ઉમેરી અને બધું બરાબર હલાવી અને મિક્સ કરી અને આ લોટને સાઈડ ઉપર રાખો. ફ્રેન્ડ્સ, હવે એક તાંસળામાં અડધો કપ તમે ઘી ઉમેરી દો. પાછળથી પણ થોડું 2 ચમચી જેટલું ઉમેરવું પડશે અને 3/4 કપ જેટલો આ ગોળ છે. હવે તમારે એટલું યાદ રાખવાનું કે જેટલો તમારો લોટ હોય ને એનો 70% ગોળ તમારે લેવાનો. બસ, હવે ગોળને પાયો નથી કરવાનો. આવો ગોળ ખાલી ઓગળી જાય ને એટલે પેલો લોટ અંદર ઉમેરી દેવાનો અને બરાબર હલાવી લેવાનું. ફ્રેન્ડ્સ, સૂટ રહી ગયું છે, એની સાથે મેં 2 ચમચી ઘી ફરી ઉમેર્યું હતું, ત્યારે એનું બાઇન્ડિંગ એકદમ આવું સરસ કમ્પ્લીટ આવ્યું છે. એકદમ જો બાઇન્ડિંગ સરસ આવી ગયું છે કે નહીં. બસ, હવે એક ટ્રેમાં તમે ઘી લગાવી અને હવે આપણે મોદક આવી રીતે ગ્રીસ કરી અને આવી રીતે તમારે મોદક ભરવાના. ફ્રેન્ડ્સ, તમને લાગે કે આ તો કેટલું જ છૂટું છે, પણ બાઇન્ડિંગ એકદમ સરસ આવી જશે અને બહુ કમ્પ્લીટ મોદક બનશે. બસ આવી જ રીતે તમારે બધા મોદક બનાવી દેના. ફ્રેન્ડ્સ, હેલ્ધી અને ઇઝી રેસીપી છે, તો તમે આ ચોક્કસથી ટ્રાય કરજો. ફ્રેન્ડ્સ, મેં તો આ હેલ્ધી મોદક મારા ગણબાપા માટે બનાવી લીધા છે, તો તમે પણ તમારા ઘરે જે ગણપતિ બાપા હોય એમના માટે આ ચોક્કસથી મોદક ટ્રાય કરજો. હેલ્ધી છે, સૌથી ફાઇન છે અને ઇઝી ટુ મેક છે, બહુ સહેલાઈથી બને છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચલો, હું તમને એક કટ કરીને પણ બતાવું કે જુઓ અંદરથી પણ કેટલા કમ્પ્લીટ છે. તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. થેન્ક યુ.